नमस्कार ने गुजरात न्यूज में आपनું સ્વાગત છે આપની સાથે મહાત્મા મંદિર ખાતે યોજવામાં આવશે તેની જાણકારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર રામાશંકર દુબે દ્વારા મીડિયાને આપવામાં આવી છે। गुजरात केंद्रीय विश्वविद्यालय अत्यारे राज्य में बीजा क्रमांक साथ प्रगतिशील पंथे छे अने देश में 60 क्रमे शैक्षणिक संस्थाओं में समावेश करायो छे। 2009 में आ संस्था में अत्यारे अलग अलग विषय में 1200 विद्यार्थियों माटे 96 जेटला विषय निष्णात प्रोफेसर काम करी रह्या छे। अमारी संस्था अने देश की अन्य विश्वविद्यालय साथ सहयोग करी विद्यार्थियों शैक्षणिक विकास माटे अग्रेसर कार्य करी रही छे। अवकाश बारोट अने गुजरात न्यूज गांधीनगर। टार्गेट कर विश्वास में लईने घर में प्रवेश करी जूना तणानी चावी बनावाना ओठा हेठळ नजर चूकवी कबाट तिजोरी में राखेला सोनाना दागीना मंगळसूत्र बंगड़ियों नेपाळना सफेद मोतीनी चोरी कर्यानुं कबूल्युं हतुं। पकड़ायेला आरोपीए अगाउ गिरफोड़ चोरी तथा हत्यारोना गुनाओमां पण पकड़ायेला छे। ज्यारे आंतरराज्य चोरीओ करता चिखलीगर गेंगना बे इसमोने गुनो करता ते पहला ज अगावनी चोरीना सोनाना दाखीना रुपया 6,20,360 दबाल साथे जूनागढ़ क्राइम ब्रांचे पकड़ी पाड्या हता। आ गुनाना आरोपियों ने वधु गुना भेद उकेलवा जूनागढ़ क्राइम ब्रांचे वधु तपास हाथ धरी छे। जूनागढ़ बी डिविजन में रिसेंटली जो 380 की बनाव बना है जिसमें दो सिख लोग आके घर पे चीटिंग करके और चोरी करके गया, लगभग 2,50,000 का सोना चोरी करके गए थे। इसमें LCB बाटी साहब की सुपरविजन में और बड़वा साहब की सुपरविजन में काफ़ी अच्छा सफलता मिली LCB को। दो चिखलीकर गैंग का आरोपी को पकड़ के लेके आया सूरत शहर से। इसमें मेन आरोपी जो है वो परबत सिंह है और दूसरा आरोपी है अमृत सिंह, दोनों सूरत के रहने वाले और इनका मूल वतन जो है महाराष्ट्र का नंदुरबार का है। पूरा मुद्दा माल रिकवरी हो गया है और इसमें परबत सिंह के खिलाफ लगभग 10-12 गुना पहले दाखिल हो चुके हैं और अमृत सिंह के खिलाफ 4 जैसा गुना दाखिल हुआ है एंड अभी लगभग 10 जैसा गुना है अलग अलग जगह पर ये लोग किए हैं, बट अभी तक दाखिल नहीं हुआ तो वो पुलिस से कोऑर्डिनेट करके वो गुना दाखिल करवा रहे हैं। इसमें तो चाबी बनाने के लिए घर के अंदर आया था तो चाबी बनाने के टाइम पे वो पानी पीने के लिए उनको साइड में भेजा था ओनर को, जब वो साइड में गया था फिर घर के अंदर जो सोना था वो लेके ये लोग भाग गए। लगभग ये अभी के लिए दो का ही नाम आ रहा है, दूसरा गैंग का नाम नहीं आ रहा, बट हम FIR मंगा के देखेंगे। दूसरी जगह जो FIR दाखिल हुए पिछले 10-12 FIRs मंगा के देखेंगे। कितना तोला सोना था सर और कितनी कीमत हुई? लगभग 2,50,000 की सोना है, इसमें 6 बंगड़ी और एक मंगलसूत्र दिया हुआ। तो हर साथ अशोक बारोट एनएस गुजरात न्यूज जूनागढ़। स्थानिक स्वराज ने चूंटणियों में शक्ति प्रदर्शन करवा प्रचार ना बहाने सभाओं अने रोड शो योजना तमाम पक्षों सोशल डिस्टन्सिंग ना नियमों भंग करी रहा छे। तरह नितिन पटेल नियमों तोड़नार कार्यकर्ताओं बचाव में आया छे। सरेआम उल्लंघन थई रह्यु छे, तेमना साथीओनी हाजरी में मास्क वगर कार्यकर्ताओनी हाजरी होय तेम छतां नितिन पटेल तेमना कार्यकर्ताओनी दूधी धोयला होय तेवी वातो करता नजरे पड्या हता। અમે બધી જ જગ્યાએ પૂરેપૂરું પાલન કરાવીએ છીએ। અમારી રેલી મર્યાદિત રીતે મર્યાદિત વિસ્તારોમાં નક્કી કરેલા કાર્યક્રમ પ્રમાણે યોજાય છે। ક્યાંક કોઈ કાર્યકર અથવા કોઈ નાગરિક પોતે સ્વયંભૂ માસ્ક વિના આવી જાય એ અલગ વિષય છે, પણ અમારા કાર્યકરો અમારા નેતાઓ જે જે કાર્યક્રમ કરે છે એ બધા જ પૂરેપૂરું સોશિયલ ડિસ્ટન્સ અને
ખેડૂતોનું રેલ રોકો અભિયાનની અસર દેશભરમાં અલગ અલગ જગ્યા ઉપર દેખાઈ રહી છે ત્યારે અંબાલામાં સેંકડોની સંખ્યામાં ખેડૂતો ટ્રક પર બેસી ગયા છે જ્યારે દિલ્હીની આસપાસ પણ ખેડૂતોએ ટ્રક પર કબજો મેળવ્યો છે જ્યારે રેલ રોકવાની તૈયારીઓ કરી છે કાઝીપુર બોર્ડરની પાસે મોદીનગર રેલવે સ્ટેશન ઉપર પણ ખેડૂતોનું જમાવટું જોવા મળ્યું છે અલગ અલગ રેલવે ટ્રેક પર પણ પોલીસનો કાફલો વધારાયો છે અને સુરક્ષાની વ્યવસ્થા કરાઈ છે નાગલોઈ રેલવે સ્ટેશન ઉપર ખેડૂતોએ રેલ રોકોનું અભિયાન શરૂ કર્યું હતું જ્યાં તેમણે 4 કલાક સુધી રેલ રોકવાની જાહેરાત કરી હતી બીજી બાજુ ખેડૂતોનો રેલ રોકો અભિયાનના પગલે દિલ્હીમાં અમુક જગ્યાઓએ મેટ્રો સ્ટેશન બંધ કરવામાં આવ્યા છે દિલ્હી મેટ્રોની ટિકરી બોર્ડર પંડિત શ્રીરામ શર્મા બહાદુરગઢ બ્રિગેડિયર હોશિયારસિંહ મેટ્રો સ્ટેશનના એન્ટ્રી યુનાઇટેડ કિસન ફ્રન્ટે જમ્મુના ચને હિંમત વિસ્તારમાં પ્રદર્શન કર્યું હતું ब्यूरो रिपोर्ट एनएस गुजरात न्यूज पंजाब સમાચારના અંતમાં વાત કરવામાં આવે તો ભેસાણની સરકારી પ્રાથમિક શાળામાં ગુજરાત સરકાર દ્વારા ધોરણ 6-8 વિદ્યાર્થીઓને આથી અભ્યાસ શરૂ કરવામાં આવ્યો છે જ્યારે કોવિડ-19ની સ્થિતિ છેલ્લા 11 મહિનાથી ચાલતી હોય ત્યારે તમામ વિદ્યાર્થીઓને શિક્ષકોએ ઓનલાઈન અભ્યાસ કરવાનો નિર્ણય લેવાયો હતો અને વિદ્યાર્થીઓ નંદ ઘેર આનંદ ભર્યો જેવા માહોલમાં તેઓ શાળાએ ગયા હતા ભેસાણમાં સ્કૂલ ચાલુ થતા સૌ પ્રથમ સ્કૂલની સાફ સફાઈ કરી સેનિટાઈઝર કરવામાં આવી ત્યારબાદ વાલીઓએ સંમતિપત્ર આપી સ્કૂલમાં પ્રવેશનાર તમામ વિદ્યાર્થીઓને થર્મલ સ્કેનિંગ તેમજ સેનિટાઈઝર કરી મોં મીઠું કરાવી માસ્ક બાંધીને ફૂલહારથી સ્વાગત કરીને ઉત્સાહભેર પ્રવેશ આપવામાં આવ્યો છે ત્યારે વાલીઓ તેમજ શિક્ષકો દ્વારા સ્કૂલો ખોલવા બદલ સરકારનો આભાર પણ વ્યક્ત કર્યો છે એ લોકો મીડિયાનું હાર્દિક સ્વાગત કરું છું આજે આજે કોરોના મહામારીના 11 મહિનાના કાળ બાદ શાળાઓ ખુલી રહી છે ત્યારે એક શિક્ષક તરીકે ગૌરવની લાગણી અનુભવું છું 6-8 રાજ્ય સરકાર દ્વારા જે આજે શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે ત્યારે મારી શાળામાં પણ દરેક બાળકોનું થર્મલ સ્ક્રીનિંગ કરી સેનેટાઇઝ સાથે અને આમ તો આ કોરોના કાળમાં એની SOPના પાલન સાથે અમે બીજું તો કાંઈ નથી કરી શકતા પણ બાળકોને અમે ફૂલહારથી જે કહેવાય એમનું સ્વાગત કર્યું છે અને દરેક બાળકને સોશિયલ ડિસ્ટન્સનું પાલન અને એમની જે કંઈ વિગતે સમજ આપી છે અત્યાર સુધીમાં ઓનલાઈન શિક્ષણ અમે બાળકોને આપેલું પરંતુ હવે જ્યારે પ્રત્યક્ષ શિક્ષણની વાત આવી છે ત્યારે જે કઠિન બાળકોને લાગ્યું હતું જે ઓનલાઈન શિક્ષણમાં અમારે અમે એને એમની સમસ્યાઓ છે એમનું સમાધાન નથી કરી શક્યા તો હવે જ્યારે અમારી પાસે પ્રત્યક્ષ બાળકો આવે છે ત્યારે આ જે એને પ્રશ્નો છે એમનું સોલ્યુશન કરશું એમને કઠિન મુદ્દાઓ જે લાગે છે એમને ભણાવશું અને સાથે સાથે જે બાળકો આવી નથી શકતા એમને અમારું રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ ઓનલાઈન શિક્ષણ પણ ચાલશે તમામ SOPની ગાઈડલાઇન્સ સાથે અને બાળકોને અમારા દ્વારા કોઈ પ્રકારની તકલીફ ન થાય અને એ લોકોની અંદર કોઈ પ્રકારનો ભય ન રહે આવા માહોલ સાથે એક ઉત્તમ વાતાવરણ છે અમારા સ્ટાફ પ્રત્યે પ્રયત્ન કરીશું અને એને શિક્ષણની કોઈ પણ સમસ્યા ન રહે આજે જ્યારે આવી મહામારીમાં બધા આપણે એનાથી ઘેરાયેલા છીએ ત્યારે બાળકોને ઉત્તમ પ્રકારનું શિક્ષણ અમે આ 2 મહિનામાં કઈ રીતે આપી શકીએ એના માટે અમારી જાતિ વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટ અને ગુજરાત ન્યૂઝ જૂનાગઢ તો હાલના સમાચારોમાં બસ આટલું જ વધુ સમાચાર માટે આપ જોતા રહો અને ગુજરાત ન્યૂઝ નમસ્કાર